ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, રસોઈ અને રસોડું એ તો આપણી ઓળખ કહેવાય ને. તમે કોઈ પણ રેસીપી હોય, કોઈ પણ આપણું સીધું સાદું જમણ હોય, પણ જે ગૃહિણી એકદમ દિલથી જમવાનું બનાવે ને, એ ભલે ને ગમે તે મસાલા યુઝ કરે, પણ એનું જમવાનું તો સરસ જ બને. તો આજની રેસીપી મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી છે. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે આ છે આદુ અને મરચાંની પેસ્ટ. આ લસણ ડુંગળી વગરની રેસીપી બનશે અને એકદમ હેલ્ધી. જો સવારે તમે નાસ્તામાં ખાઈ લો ને તો આ સુપર ફૂડ છે. ફ્રેન્ડ, કોબીજને છીણવાની મહેનત ના કરવી પડે ને, ફટાફટ થઈ જાય. એટલે પલ્સ મોડ ઉપર આવી રીતે તમારે કોબીજને કરી નાખવાની છે. એકદમ સરસ થશે, કોઈ પણ પ્રોબ્લેમ વગર. અને આ છે આપણા દેશી કેપ્સિકમ એટલે કે મોળા મરચાં. બસ એને પણ તમારે એવી જ રીતે પલ્સ મોડ ઉપર ક્રશ કરી લેવાના છે. અને આ મરચાંનો ટેસ્ટ બહુ સરસ લાગશે અને તીખા બિલકુલ નથી હોતા. હવે એની સાથે આપણે 2 ટેબલ સ્પૂન જેટલા સ્વીટકોર્ન લઈશું અને એને પણ તમારે ગ્રાઇન્ડ કરી લેવાના છે. સ્વીટકોર્ન થોડાક વધારે પેસ્ટ કરવાના. હવે તમે વિચારો કે આટલા બધા વેજીટેબલ્સવાળી જે આપણી નાસ્તો હોય સવારનો, એ કેટલો હેલ્ધી હોય. ઇવન તમે નાસ્તો કે ડિનર ગમે તેમાં રેસીપી ચાલે એવી છે. એક નાની વાડકી જેટલા લીલા ધાણા છે. હવે આપણું વેજીટેબલ્સ થઈ ગયું છે. હવે એને સાઈડ ઉપર રાખો. હવે એક બાઉલમાં મેં 1 કપ રાગીનો લોટ લીધો છે ને 2 ટેબલ સ્પૂન બેસન. બેસન એ રાગીના લોટને એક બાઇન્ડિંગ આપશે અને પ્લસ આપણે એમાં કોઈ ગ્લુટન નથી ઉમેરતા, એટલે ક્રેક ના પડે ને, એટલે બેસન તમે ઉમેરજો. હવે 2 કપ જેટલું પાણી એક તાંસળામાં તમારે ગરમ કરવાનું છે અને એમાંથી ગરમ થાય એટલે 1 કપ સાઈડ ઉપર કાઢીને પછી આપણે મસાલા કરીશું. એટલે મસાલા સરખા થાય ને પછી જરૂર હોય તો પાણી ઉમેરાય. ફ્રેન્ડ્સ, તમને તો ખબર છે ને કે રાગી કેટલી હેલ્ધી છે. તો હવે આ પાણી ગરમ થયું, એમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું છે તમારે. અને પછી સ્વાદ પ્રમાણે અંદર મીઠું ઉમેરવાનું. જીરું તમારે અંદર ઉમેરી દેવાનું છે. અને પછી એમાં જે આપણે પેલી આદુ મરચાંની પેસ્ટ કરી હતી ને, એ પેસ્ટ તમારે ઉમેરવાની છે. ફ્રેન્ડ્સ, અને આ રેસીપી લસણ ડુંગળી વગરની છે, બધા જ લોકો બનાવી શકશે. હવે પાણી ઉકળી જાય એટલે તમારે આ શાકભાજી અંદર ઉમેરી દેવાની છે. પછી 1 મિનિટથી વધારે એને તમારે કૂક નથી કરવાના. ગેસ બંધ કરીને ધાણા ઉમેરી દેવાના છે. અને પછી જે આપણે રાગીને ચણાનો લોટનું મિક્સર હતું ને, એ તમારે અંદર ઉમેરી અને વેલણથી ફાવે તો વેલણથી, નહીં તો આવી રીતે તમારે એને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ પરાઠા એટલા સરસ બન્યા હતા. મેં તો ફર્સ્ટ ટાઈમ બનાવ્યા તો પણ બહુ સરસ બન્યા હતા. અને સવારમાં બ્રેકફાસ્ટમાં તો બહુ જ સરસ, તમને ટમી ફિલિંગ લાગે અને કોઈ પણ એક્સેસ ફેટ વગર. હવે 10 મિનિટ રાખો. 10 મિનિટ પછી જો લોટમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. અને તો પણ 1 કપ જેટલું પાણી તો વધ્યું. આપણું 1 કપને ઉપર થોડાકમાં જ પતી ગયું. હવે તેલ તાસરામાં મૂકીને હવે આપણે આ લોટને થોડો મસળવો પડશે. બસ, કારણ કે અત્યારે તો જો બધો છૂટો છૂટો છે. હવે એને મસળીને એકદમ સરસ આપણે કેવો રોટલી ભાખરીનો લોટ બાંધીએ એવું કરીશું. હવે એમાં તમારે ક્રન્ચીનેસ માટે જો ભાવતા હોય તો આવી રીતે તલ પણ ઉમેરજો. હવે એને લોટને 1 થી 2 મિનિટ તમારે બરાબર મસળી લેવાનો છે. એકદમ સરસ મસળે છે. જે ગરમ લાગ્યો મને એટલે મેં આ તવેથાથી કર્યો છે. બસ, હવે એ થઈ જાય એટલે થોડુંક તેલવાળો હાથ કરી અને આવી રીતે એને વાસણમાં કાઢીને 2-3 મિનિટ પછી એને આપણે વણી લઈશું. બસ, હવે મેં વણવા માટે પણ ચોખાનો લોટ લીધો છે, ઘઉંના લોટનો ઉપયોગ નથી કર્યો. તમે ઘઉંનો લોટ પણ લઈ શકો, ઇવન રાગીનો લોટ પણ લઈ શકો. બસ એને વણી લેવાનું છે. ઇઝીલી વણાશે. તમને આવી રીતે ફાવે તો વેલણથી આ રીતે પણ વણી શકો છો અથવા તો હાથથી પણ થેપી શકો છો. બસ, હવે એને આપણે ઉલટાઈ પલટાઈને શેકી લેવાની છે. અને ફ્રેન્ડ્સ, મેં કીધું ને તમને, મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યા હતા, પણ અમારા ફેમિલીમાં બધાને આ પરાઠા બહુ જ ભાવ્યા અને બહુ હેલ્ધી છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે એને થોડાક બ્રાઉન કલરના થાય ને એવા સરસ શેકવાના. બસ, બંને બાજુ તેલ અથવા ઘી તમને જે ફાવે. મેં આજે તેલ લગાવ્યું છે અને બંને બાજુ મેં એને સરસ ઉલટાઈ પલટાઈને શેકી લીધું. લગભગ મને એક પરાઠું થતાં 3-1 મિનિટ લાગી. જો એકદમ સરસ શેકાઈ ગયા છે. હવે હાથથી કેવી રીતે થેપાય ને એ હું તમને બતાવું છું. આપણે જેવા રોટલા ઘડીએ ને, બસ એ રીતે. જો લગભગ પોણા ભાગનો તમારો આ રીતે પરાઠું થેપાઈ જશે. પછી 2 વેલણ મારશો એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ તમારો પરાઠા રેડી થઈ જશે. બસ, થઈ ગયો કે નહીં? અને જો તમને એવું લાગે કે આ ક્રેક પડેલી છે સાઈડ ઉપર ને મારે એક સરખા જ કરવા છે, તો તમે કોઈ પણ ડબ્બાનું ઢાંકણ મૂકીને કટ કરી શકશો. આવી રીતે રોટલા ટાઈપ. તમને બેમાંથી જે રીત ઇઝી લાગે, જે સારું લાગે એ રીતે તમે આ પરાઠા બનાવજો. સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ તમને ચાલશે, રાત્રે ડિનરમાં પણ ચાલશે. અને એક તમને કહું કે નાસ્તા કે ડિનરનો બહુ જ હેલ્ધી ઓપ્શન છે.
તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. જો આપણા પરાઠા થઈ ગયા. હવે એની સાથે આપણે આલિયા ભટ્ટ ફેવરેટ બીટરૂટ સલાડ બનાવવાના છે. તો એના માટે મેં આ દહીં લીધું છે, લગભગ 200 ml જેટલું દહીં છે અને 100 ગ્રામ જેટલું બીટરૂટને મેં બાફી અને છોલીને છીણી લીધું. હવે એમાં જે આ ફેટેલું દહીં ઉમેરી દીધું મેં, થોડુંક ચપટી જ અંદર મીઠું અને એક નાની ચમચી જેટલો આ મરી પાવડર છે અને 1/4 ટીસ્પૂન અથવા તો અડધી, તમને જે ભાવે, મેં અડધી ચમચી જેટલું નાખ્યું છે, હાફ ટીએસપી. તો એ તમે નાખી અને બરાબર હલાવી દેજો. હવે આપણે એમાં એક વઘાર કરવાના છે. તો વઘાર માટે મેં 1 ચમચી જેટલું તેલ મૂક્યું છે. એમાં જીરું, તેલ ગરમ થયું એટલે જીરું ઉમેર્યું છે. જીરું તતડી ગયું એટલે એમાં આ લીલું મરચું ઉમેર્યું છે અને કરી લીવ્સ એટલે કે લીમડાના પાન ઉમેરી દીધા છે અને એ વઘારને અંદર ઉમેરીને બરાબર હલાવી લેવાનું. ફ્રેન્ડ્સ, આ સલાડ હેલ્ધી પણ છે અને આ પરાઠા જોડે એકદમ ટેસ્ટમાં મેચ થાય છે, એટલું સરસ કોમ્બિનેશન છે. તો ચલો આપણે એને સર્વ પણ કરી લઈએ. જો આપણા પરાઠા કાળા છે પણ કામણગાળા છે ફ્રેન્ડ્સ, એટલે કે હેલ્ધી છે. અને એની સાથે મેં આપણા ઘરનું દેશી બટર પણ સર્વ કર્યું છે. તમને જેની સાથે ફાવે ને એની સાથે આ રેસીપી ટ્રાય તમે જરૂરથી કરજો. જો તમને ગમે ને તો તમારા ફ્રેન્ડ સાથે મારી આ રેસીપીને ચોક્કસથી શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમને સલાડ જોઈને ખાવાનું મન થાય ને, એકદમ લાલમ લાલ, અને પરાઠા પણ કેટલા સરસ છે. આટલો હેલ્ધી નાસ્તો તમે ચોક્કસ ટ્રાય કરજો. થેન્ક યુ.